હેલો ફ્રેન્ડ્સ, ડિપ્લોમા એન્જિનિયરિંગ સેમિસ્ટર 1ની એક્ઝામ હવે શોર્ટ ટાઈમમાં સ્ટાર્ટ થવાની છે. તો આપણે દરેક બ્રાન્ચ માટે સેમિસ્ટર 1ના જે પણ સબ્જેક્ટ આવે છે મિત્રો, એના માટેના જે મોસ્ટ આઈએમપી પેપર કહેવાય એ પ્રયોશા એન્જિનિયરિંગ ક્લાસીસ દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે. અત્યાર સુધી જેટલા પણ સેમિસ્ટર 3rd 4th 5th 6th એના તમામ વિદ્યાર્થીઓ આ જ પેપર તૈયાર કરી અને એક્ઝામમાં 60 ઉપર માર્ક્સનું મિત્રો કન્ટેન્ટ એક્ઝામના પેપરમાં લખીને આવેલા છે. એમની કોમેન્ટ્સ પણ આપણા વિડીયોમાં તમને જોવા મળશે. તો જો આપ પણ આપની પરીક્ષામાં 9 એસપીઆઈથી ઉપર એસપીઆઈ લાવવા માંગો છો તો આ માટેના પેપર મિત્રો આપણે દરેક બ્રાન્ચ માટેના દરેક સબ્જેક્ટના પેપર આપણે આપણી ચેનલ પર અપલોડ કરવાના છીએ. તો એ વિડીયોને પૂરેપૂરો જોવો કે જેથી આપણને ખ્યાલ આવે કે કયા ક્વેશ્ચન કયા ચેપ્ટરના છે, એનું સોલ્યુશન ક્યાંથી મળશે. તો આ તમામ ડિટેલ માટે મિત્રો વિડીયોને પૂરેપૂરો જોવા વિનંતી, જેથી કરીને તમને ક્લિયર કટ કોન્સેપ્ટ થઈ જશે કે આપણે હવે જે એક મંથ બાકી છે એ મંથમાં તૈયારી કરીને સારા માર્ક્સ કેવી રીતે મેળવી શકીએ. જો મિત્રો આટલું ક્વેશ્ચન આજે પેપરમાં જે આપણે ક્વેશ્ચન આપેલા છે, જો એટલા ક્વેશ્ચન તમે વ્યવસ્થિત સારી રીતે લખીને તૈયાર કરશો, એની પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ પેટર્ન બતાવીશું કે કેવી રીતે તૈયાર કરવા, તો તમે તમારી પરીક્ષામાં 9 ઉપર એસપીઆઈ મિત્રો બિલકુલ આસાનીથી મેળવી શકશો. જે વિદ્યાર્થી મિત્રોએ હજુ પણ તૈયારી સ્ટાર્ટ નથી કરી છતાં પણ જો વિદ્યાર્થી મિત્રો આપણી મેથડ પ્રમાણે અને રેગ્યુલર મહેનત કરશે તો એ વિદ્યાર્થી મિત્રો પણ 9 ઉપર એસપીઆઈ મેળવી શકશે. તો એમાંથી મિત્રો જે આજનો સબ્જેક્ટ છે એ છે આઈટી બ્રાન્ચ માટે ઇન્ટ્રોડક્શન ટુ આઈટી સિસ્ટમ, સબ્જેક્ટ કોડ 431160 તમે જે પણ સબ્જેક્ટ્સના પેપર મિત્રો ઈચ્છતા હો એ કોમેન્ટ કરો કે જેથી કરીને ઝડપથી એ સબ્જેક્ટ્સના પેપર પણ આપણે બનાવી અને યુટ્યુબમાં અપલોડ કરીએ કે જેથી તમે આવનારા એક મંથની અંદર સારી એવી તૈયારી કરી અને સારામાં સારા માર્ક્સ મેળવી શકો. તો આજે આપણે વાત કરવાના છીએ ઇન્ટ્રોડક્શન ટુ આઈટી સિસ્ટમના પેપરની. અહીંયા જે મિત્રો પેપર છે એમાં આપણો જે ક્વેશ્ચન નંબર ફર્સ્ટ આવશે, આપણે પેટર્ન પ્રમાણે જ બનાવેલું છે જીટીયુની પેટર્ન પ્રમાણે. ક્વેશ્ચન 1 એમાં ટોટલ આપણે 7 ક્વેશ્ચન મિત્રો લખવાના હશે. ત્યાં આપણને ટોટલ 10 ક્વેશ્ચન આપેલા હશે. બટ અહીંયા આપણે આપણા પેપરમાં ટોટલ 20 ક્વેશ્ચન આપેલા છે. તો આ 20 ક્વેશ્ચન તૈયાર કરવાથી આ જે 7 ક્વેશ્ચન છે મિત્રો એ મોસ્ટલી ક્વેશ્ચન તમને આ જ જોવા મળશે. તો બેટર છે કે આપણે આ 20 ક્વેશ્ચન તૈયાર કરી અને આપણા જે આ 14 માર્ક છે એને આપણે સિક્યોર કરી શકીએ છીએ. બીજું કે આ જે પણ ક્વેશ્ચન છે મિત્રો ચેપ્ટર વાઇઝ છે કે સૌથી પહેલાં ફર્સ્ટ ચેપ્ટરના ક્વેશ્ચન છે, ત્યાર પછી સેકન્ડ ચેપ્ટર, થર્ડ ચેપ્ટર, ફોર્થ ચેપ્ટર, એવી જ રીતે આટલા ક્વેશ્ચન તૈયાર કરવાથી તમે તમારા 14 માર્ક્સ મિત્રો આસાનીથી મેળવી શકો છો. ત્યાર પછી વાત કરીએ ક્વેશ્ચન નંબર 2. એ જે મિત્રો ક્વેશ્ચન છે એ લોંગ ક્વેશ્ચન છે, એટલે કે 3, 4 અથવા તો કોઈ એક ક્વેશ્ચન મિત્રો એમાંથી 7 માર્ક્સનો આવશે. તો આ જે પણ ક્વેશ્ચન છે એ તમામ ક્વેશ્ચન એ ચેપ્ટર 1ના છે. આવી જ રીતે ક્વેશ્ચન નંબર 3, આમાં જેટલા પણ ક્વેશ્ચન છે આ બધા જ ક્વેશ્ચન ચેપ્ટર નંબર 2ના છે. આ ક્વેશ્ચન ચેપ્ટર નંબર 3, ત્યાર પછી આ જે ક્વેશ્ચન છે એ ચેપ્ટર નંબર 4 અને જે લાસ્ટમાં છે મિત્રો એ ચેપ્ટર નંબર 5 અને 6 એના કોમન ક્વેશ્ચન છે. હવે તૈયારી કેવી રીતે કરવાની છે એ વાત કરીએ તો મિત્રો દરેક સબ્જેક્ટ માટે આપણે 7 દિવસ અથવા તો 6 દિવસ મિત્રો એના માટે ફાળવવાના છે. એમાં સૌથી પહેલા દિવસમાં વાત કરીએ તો ક્વેશ્ચન નંબર 1. આમાં મિત્રો જે શોર્ટ ક્વેશ્ચન છે આ 20 ક્વેશ્ચન આપણે એક દિવસમાં તૈયાર કરવાના છે. ક્વેશ્ચન બહુ જ નાના છે કે ઓએસ શું છે, એના નીડ શું છે, એના ફંક્શન શું છે, ત્યાર પછી ફક્ત ડેફિનેશન્સ છે. તો એક દિવસમાં આપણે મિત્રો આ 20 ક્વેશ્ચન આટલું તૈયાર કરતાં આપણને મિનિમમ 2 થી 3 કલાક અને મેક્સિમમ કદાચ કોઈ તૈયારી સ્ટાર્ટ ના કરી હોય તો એવા વિદ્યાર્થીને પણ મેક્સિમમ મિત્રો 5 જ કલાક લાગશે. તો 5 કલાક દિવસના આપણે કાઢી અને આ ક્વેશ્ચન તૈયાર કરવાના છે. એવી જ રીતે બીજા દિવસે આપણે જે લોંગ ક્વેશ્ચન છે મિત્રો ટોટલ 8 ક્વેશ્ચન હશે, તો બીજા દિવસે પણ આપણે 8 ક્વેશ્ચન, એવી જ રીતે થર્ડ દિવસ બીજા 8 ક્વેશ્ચન. તો આવી જ રીતે મિત્રો તમે ક્વેશ્ચન વાઇઝ તૈયારી કરશો અને ચેપ્ટર વાઇઝ પણ તૈયારી થઈ જશે, કેમ કે આમાં જે પણ ક્વેશ્ચન છે, માની લો કે ક્વેશ્ચન નંબર 6 તો એ ચેપ્ટર 5ના ક્વેશ્ચન છે, ચેપ્ટર નંબર 5 તો એ ચેપ્ટર 4ના ક્વેશ્ચન છે. તો આવી જ રીતે મિત્રો દિવસમાં ફક્ત 8 ક્વેશ્ચન એટલે કે એક ચેપ્ટરની પણ તમે તૈયારી કરો છો તો પણ 6 દિવસની અંદર તમે આ તમામ આખું પેપર તૈયાર કરી શકશો. બીજું કે આ ક્વેશ્ચનને લખીને તૈયાર કરવા અને પોસિબલ હોય તો આનું એક પેપર પણ
એક્ઝામ આપવા જતાં પહેલાં એ આપી દેવું. એ પેપર કેવી રીતે આમાંથી આપવું એના માટે તમે કોમેન્ટ કરી શકો છો. તો એમાંથી તમને એક્સપ્લેન કરીશ કે આટલા ક્વેશ્ચન એક દિવસે અને આટલા ક્વેશ્ચન બીજા દિવસે લખીને મિત્રો આવા ફક્ત 2 પેપર, જો ઓપ્શન ના ગણીએ તો આમાંથી 2 પેપર થાય. 2 પેપર લખી અને તમે પરીક્ષામાં 60 ઉપર માર્ક્સ મિત્રો આ જ ક્વેશ્ચનના તમારા પેપરમાં તમને જોવા મળશે. એટલે હજુ પણ જો તૈયારી ચાલુ ના કરી હોય તો તૈયારી સ્ટાર્ટ કરી દેવી, કે જેથી કરીને આવનારા 1 મંથની અંદર આપણે સારામાં સારી તૈયારી કરીને વધુમાં વધુ માર્ક્સ મેળવી શકીએ. આવી જ રીતે મિત્રો બીજા સબ્જેક્ટ્સના પેપર જોઈતા હોય તો કોમેન્ટ ચોક્કસથી કરવી. આ વિડીયોને તમારા મેક્સિમમ ફ્રેન્ડ સાથે શેર કરો કે જેથી એ વિદ્યાર્થી મિત્રો પણ તૈયારી કરી અને GTUની પરીક્ષામાં સારા એવા માર્ક્સ મેળવી શકે. જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેવી. કેમ કે આવનારા સેમિસ્ટર 2, 3, 4, 5, 6 આ તમામ સેમિસ્ટરમાં જેટલા પણ સબ્જેક્ટ્સના મોસ્ટ IMP પેપર છે એ મિત્રો તમને પ્રયોશા એન્જિનિયરિંગ ક્લાસીસની ચેનલ ઉપરથી મળી રહેશે. જો વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરી લેવું, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેવી.